સિમ્ટમ્સ થોડા જોવા છે તમારે. ડિપ્રેશનના એક્સટર્નલ સિમ્ટમ્સ બી હોય અને ઇન્ટરનલ તો હોય જ. ઇન્ટરનલ તો તને જ ખબર પડે, પણ એક્સટર્નલ સિમ્ટમ્સ બી હોય. નંબર 1, નો ઇન્ટરેસ્ટ ઇન યોર ડેલી વર્ક. જમવાનો બી રસ નહીં, નાહવાનો બી રસ નહીં, નિત્યક્રમનો બી રસ નહીં, ગુરુવંદનમાં બી રસ નહીં, સ્વાધ્યાયમાં બી રસ નહીં. નો ઇન્ટરેસ્ટ ઇન એનીથિંગ. અને એની સામે જે ડિપ્રેશનમાં નથી અને સંવેગવંતો છે અને ચિત્ત પ્રસન્ન અને પવિત્ર જ રહે, પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ રહે. સો નંબર 1 ઇઝ ધેટ. સેકન્ડ ઇઝ લોસ ઓફ વેટ, બીકોઝ યોર નેગેટિવ થિંકિંગ સક્સ ધી એનર્જી. તમે અને ભારે શરીર હોય ને તો બી યુ ફીલ વેરી વીક. યુ ફીલ વેરી વીક. ખાલી પેલા પતલા શુક્લકડી હોય એ વીક ફીલ કરે એમ નહીં, બિકોઝ તમારી જે વાઇટલ એનર્જી છે બધી ખલાસ થતી જાય. હવે તમે જે 1 કલાકમાં કામ કરી શકતા હતા, 4 કલાકે બી જે તમારી સેવા થતી નથી ને, એ બિકોઝ ઓફ નેગેટિવ થિંકિંગ. તો તમે કામ વધારે કરવા માટે કરતાં તમારું સવારના સબકોન્શિયસ પ્રોગ્રામિંગ કરીને પેલા ચિત્તને પ્રસન્ન કેમ નહીં બનાવી દો? જે મુખ્ય ચીજ છે મન, બુદ્ધિ, આના ઉપર કેમ વર્ક કરતા નથી? કેમ આખો દિવસ ટાઈમ ટેબલ નવા બનાવ્યા કરો છો, પણ સમજતા નથી કે પ્રોબ્લેમ બુદ્ધિમાં છે. ટાઈમ નો પ્રોબ્લેમ. તમારા કરતાં 1000 ગણું કામ કોકે 24 કલાકમાં જ કર્યું છે, પણ એનું મન, એનું બ્રહ્મચર્યનું તેજ, એની સાધનાનું બલ, એના કારણે એની મેન્ટલ હેલ્થ વોઝ ફેન્ટાસ્ટિક. આર યુ અન્ડરસ્ટેન્ડ? થર્ડ, very irregular in your food habits, sleeping habits, spending habits. Irregular. Rather, I can say extremes. Sometimes excessive sleep. Excessive. And sometimes no sleep till 4 o'clock in the morning. Excessive food. અને sometimes ભૂખ જ નથી. કોઈ વાર હજારો રૂપિયાનું શોપિંગ કરી આવે અને કોઈ વાર 25 રૂપિયા કેમ ખરીદે એની કચકચ કરીને 2 કલાક બગાડે. વિચ શોઝ કે યોર માઇન્ડ, તારી બુદ્ધિ કોઈ ફિલોસોફીના આધારે જીવન જીવતી નથી. એને જે પ્રકારનો મૂડનો એટેક થાય ને એ પ્રમાણે થાય અને હેવી ફ્લક્ચ્યુએશન્સ આવે છે. એક્સટર્નલ સિમ્ટમ્સ ચાલે છે. નો ઇન્ટરેસ્ટ ઇન એનીથિંગ. સેકન્ડ, વેટ લોસ. થર્ડ, ઇરેગ્યુલર, એક્સ્ટ્રીમ. ફોર્થ, ચઢેલું કે ઉતરેલું મોઢું. જેવું છે એવું, કાં તો ચઢેલું હોય કાં તો ઉતરેલું હોય. કોઈને આપણું મુખ જોઈને ઈર્ષ્યા આવે તો તમે ડિપ્રેશનમાં નથી, અને એને કરુણા જાગે તો આપણે ડિપ્રેશનમાં છે. બસ. there are many other things. આ ઓબ્સેસિવ ચીજ બી તમે જોઈ છે? યુ હેવ નોટિસ્ડ કે કોઈ વ્યક્તિ આમ રિપીટ કરે, રીચેક કરે, પણ જે તમારા મેન્ટલ વીકનેસથી તમને થાય કે આ મેં મૂક્યું કે નહીં, આ મેં કર્યું કે નહીં, પણ આ જે ઘડી શંકા જાગે. મને રાજકોટમાં જ એક છોકરો આવ્યો હતો કે એની પત્ની કે જુવાન છે, અને કે એને એ કે બ્રેકફાસ્ટ પછી બેઝિન પર હાથ ધોવા જાય 40 વાર ધોવે, 40 times. પછી મેં એને બોલાવ્યો, મેં તો આ શું નાટક છે, બીજું કોઈ કામ ધંધો નથી કે? તો કે મને એમ જ લાગે કે હજી સાબુ રહી ગયો છે. વિથ ધીસ ટેન્ડન્સી ઇટ ઇઝ નોટ ઓનલી ધ પ્રોબ્લેમ ઓફ યોર હેન્ડ્સ, ઇઝ ધ પ્રોબ્લેમ ઓફ યોર માઇન્ડ. તો ઇન્ટરનલ સિમ્ટમ્સમાં ગેટિંગ અફેક્ટેડ બાય સ્મોલ થિંગ્સ. એકદમ ટચ મી નોટ થઈ જઈએ આપણે, ખુદ આપણે જ આપણી જાતને ટચ ના કરીએ. વી નો કે અત્યારના એટલી વીક અવસ્થા છે, કોઈ નાનકડું ડિસિઝન, આનું મિનિંગ આમ થાય કે આમ થાય, નાના ડિસિઝન્સ બી તમે જાતે ના લઈ શકો. તમારું અંતસ બહુ દુઃખી છે. યુ સ્ટાર્ટ ડાઉટિંગ એન્ડ રિજેક્ટિંગ યોર સેલ્ફ. અને જ્યારે ઉત્સાહમાં હોય ત્યારે તમને રિસ્ક લેવા છે, ત્યારે તમને રિચેક બી નથી કરવું કે આમ છે, રોંગ હશે તો પછી મિચ્છામ દુક્કડમ કહી દઈશું. એમાં કાંઈ નહીં, 1-2 વખત આપણે પડીએ ને પછી વધારે સારી રીતે ચાલીએ. તો એક તો છે અફેક્ટેડ બાય સ્મોલ થિંગ્સ. બીજું છે નો હોપ ઇન એનીથિંગ. ક્યાંય બી મારું સારું નહીં થાય, સાધના ક્ષેત્રે નહીં થાય, પેલા ક્ષેત્રે નહીં થાય, નો વેર. હોપ ઇઝ લોસ્ટ. નોટ ઇન વન થિંગ, હોપ માત્ર જ લોસ્ટ. એટલે બધી ચીજમાં હવે એને નેગેટિવ આવશે.
ક્યારેક ક્યારેક આવા વિચાર ઇઝ નોટ ડિપ્રેશન, પણ આવું જ ચાલ્યા કરે, આવું જ ચાલ્યા કરે તો સમજવું કે તારું અંતસ આનંદમાં નથી. આ બધું હોવા છતાં કે કેવી રીતે આનંદમાં રહેવાય? કારણ કે ભગવાન છે ને તારી પાસે, ભગવાનની ભક્તિ છે ને તારી પાસે. એટલા માત્રથી તું તારા સંવેગને જગાડી શકે. પ્રભુ હું જેવો તેવો પણ હું તારો. અને એવી હોપ દેખાડવાની ને કે સામેવાળાને લેબલ લગાડવાનું હોય ને કે આ તો ગોન કેસ છે, એ પણ એનું લેબલ ફાડી નાખે. આનો ઉત્સાહ જોઈને આને કેવી રીતે દૂર કરાય? આનો ઉત્સાહ તો ધ મોમેન્ટ યુ આર વિથ પોઝિટિવ થિંકિંગ એન્ડ ઓલ, તમને બધી જ નેગેટિવ ચીજમાંથી પણ પોઝિટિવ જ લેશે. બીજું એક ઇન્ટરનલ જો તમને એવું ખ્યાલ આવતો હોય કે યુ આર ઓલવેઝ કમ્પેરિંગ યોર સેલ્ફ વિથ અધર્સ, બટ એમાં ફાઇનલ કન્ક્લુઝનમાં યુ આર ઇન્ફિરિયર, એમ જ આવ્યા કરતું હોય અને લાંબા ટાઈમ સુધી, તો સમજવાનું કે યુ આર ઇન ડિપ્રેશન. કમ્પેરિઝન એ તો અજ્ઞાનીનો સ્વભાવ છે, હું એને ડિપ્રેશનમાં નથી મૂકતો. કમ્પેર તો થવાનું, પણ કમ્પેરિઝનના કન્ક્લુઝનમાં જાણે આઈ એમ ઇન્ફિરિયર, દેખાવમાં ઇન્ફિરિયર, બુદ્ધિમાં ઇન્ફિરિયર, સાધનામાં ઇન્ફિરિયર. આના ઇફ યુ કાન્ટ સી એનીથિંગ ગુડ ઇન યુ, એનીથિંગ આઈ એમ સીંગ, હું દોષને ગુડ જો એમ નથી કહેતો, દોષ દોષ જ છે, પણ તો પણ તારું ભાગ્ય છે ને કે તને સત્પુરુષનું શરણ છે, તો દેટ વન ગુડ થિંગ ઇઝ ધેર. Why you can't see that? તારી પાસે સદગુરુની આજ્ઞા છે ને. Are you understanding? That good also you cannot see. Inferior, so you are in a state of depression. Either you feel the whole world has rejected you, nobody likes you, rejected, or you have rejected yourself, which is called guilt. ખોટો છું ને, ખરાબ છું ને, ખોટું, આ ક્ષેત્રમાં મેં ભૂલ કરી છે, 100% એનો સ્વીકાર, અને આ એનો ઉપાય છે, એ ઉપાયમાં 100% ઉત્સાહ. વર્ષો સુધી યુ રિજેક્ટેડ અધર પીપલ, કે અધર પીપલ આર રિજેક્ટિંગ યુ, એવું તમે બ્લેમ લગાવતા. પણ હવે આસ્ક યોર સેલ્ફ હાઉ મચ યુ હેવ એક્સેપ્ટેડ, લવડ એન્ડ ટ્રસ્ટેડ યોર સેલ્ફ. કોન્સ્ટન્ટ રિજેક્શન ઓફ યોર સેલ્ફ વિલ લીડ યુ ઇન ટુ હાઈ લેવલ ઓફ ડિપ્રેશન. એક બેન ગઈકાલે આવ્યા હતા કે એનું દુઃખ કંઈ જોયું હોય, હસબન્ડ ડાઈડ ઇન ફ્રન્ટ ઓફ હર ઇન અ કાર એક્સિડન્ટ, ફ્રન્ટ ઓફ હર. બે છોકરા હતા, એક છોકરા ઉપર કોઈ પ્રાણીએ એવું કંઈ હુમલો કર્યો કે કમ્પ્યુટર પર કંઈ કામ કરતું હતું, કંઈ પ્રાણી હુમલો કર્યો, સ્પાઇન બ્રોક. આટલું જ ફેસ ચાલે છે, બાકી હોલ બોડી ટોટલ ઇમોબાઇલ. એન્ડ ડોક્ટર્સ હેવ સેડ નો, નથી, ઓનલી મિરેકલ કંઈક થાય તો, બાકી he will not recover. મેં કીધું તમારી તાકાત શું છે? આ નહીં, પેલું નહીં, આ નહીં, કાયમ પેલું કાયમ પાછો નહીં આવે, એમ કે ડૉક્ટરોનું કેવું છે કે કાયમ ન થાય, આ ઊભો નહીં થાય. વોટ? તો કે હું છે ને ભગવાનની બહુ લાડકી છું, અને ભગવાનના જે લાડકા હોય ને એને જલ્દી જલ્દી ભગવાન કર્મ ખપાવીને મોક્ષે પહોંચાડે. સો ડોન્ટ લાય. કોઈ પણ દુઃખ, કોઈ પણ નિષ્ફળતાનો સંબંધ નિરાશા સાથે નથી. તમારા મેન્ટલ વીકનેસ છે. 1000 નહીં, કરોડ નિષ્ફળતા પણ તમારી ભક્તિની ખામી હોય તો તમને નિરાશ થશો. બાકી નિષ્ફળતા અને નિરાશા સાથે કોઈ સંબંધ જ નથી. નિરાશ અને નિષ્ફળતાને બે સેપરેટ કરી દે. પહેલા નિષ્ફળ તું કરોડ વાર થઈ શકે, પણ નિરાશ તારે એક વાર બી નહીં થવાનું. આ જ્ઞાનીની આજ્ઞા છે. જ્ઞાનીની નહીં, મારા ગુરુની આજ્ઞા છે.